પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું ફરજિયાત નથી. આ પ્રકારના હાઈકોર્ટના ચુકાદાના ન્યૂઝ કટિંગ તથા સમાચારપત્ર 2 દિવસથી ફરતા થયા છે. તો એના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને પૂરો જોવા વિનંતી. મિત્રો, આપણી ચેનલ ઉપર તમને સચોટ માહિતી છે એ આપવામાં આવે છે, તો તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને માહિતી ગમે તો તમે છેલ્લે વિડીયોને લાઈક પણ કરી શકો છો અને ચેનલ સાથે જોડાઈ જજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ માહિતી તમને નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ મળી રહે. તો ચાલો શરૂ કરીએ. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો: પાનને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત નથી. આ પ્રકારનો મેસેજ 2 થી 3 દિવસની અંદર વાયરલ થયો છે. તો આ મેસેજ સાચો છે કે નહીં તેના વિશે પણ આપણે આગળ જોશું. તે પહેલાં મિત્રો આપણે વાંચીએ કે શું કહેવા માંગે છે. હાઈકોર્ટે એક ચુકાદામાં ઠેરવ્યું છે કે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરવા મામલે સુપ્રીમ કોર્ટની અંદર અરજી પેન્ડિંગ છે. આ ચુકાદો ન આવે ત્યાં સુધી ઇન્કમ ટેક્સ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે જોડવાનો નિયમ લાગુ પાડી રિટર્ન ભરતા અટકાવી શકે નહીં. સુપ્રીમના ફેસલો બાકી હોવાથી લાગુ ન કરી શકાય. હાઈકોર્ટના એડવોકેટ બંદીશ સોપારકરે 2017માં અરજી કરી હતી. તેમાં રજૂઆત કરાઈ હતી કે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ જોડવામાં આવે તો તેના બાયોમેટ્રિક ડેટા લીક થવાનો ભય રહે છે અને પાન કાર્ડ ન જોડવાને લીધે પાન કાર્ડ સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાય તો અરજદાર પોતાનું બેંક એકાઉન્ટ ઓપરેટ કરી શકે નહીં. તેથી આધાર સાથે પાન કાર્ડ ફરજિયાત જોડવાનો આઈટી વિભાગનો નિર્ણય ગેરબંધારણીય છે. અરજદાર દ્વારા તેમના આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં કરતા તેમનું પાન કાર્ડ સસ્પેન્ડ કરવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે રોજર મેથ્યુ સામે સાઉથ ઇન્ડિયન બેંક લિમિટેડનો કેસ સુપ્રીમમાં પડતર છે. તેના પર જ્યાં સુધી સુપ્રીમ કોર્ટ આખરી નિર્ણય ન લે ત્યાં સુધી સરકાર આધાર સાથે પાનનો નિયમ ફરજિયાત કરી શકે નહીં. હવે મિત્રો, આ પ્રકારનો મેસેજ છે એ મને પણ વોટ્સએપની અંદર મળેલો. ત્યાર પછી મિત્રો મેં અન્ય પણ કટિંગ જોયા છે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો: પાનને આધાર સાથે લિંક કરવું ફરજિયાત નથી. તો આ પ્રકારનું ન્યૂઝ કટિંગ પણ તમે જોયું જ હશે. તે ઉપરાંત અહીંયા તમે જોઈ શકો છો, પાનને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત નથી, ગુજરાત હાઈકોર્ટ. તો અહીંયા પણ તમને એ જ ન્યૂઝ છે એ જોવા મળશે જે આપણે અત્યારે જોયા. મિત્રો, આ જે ન્યૂઝ છે એ 2017ના છે. 2017 પછીની જે વાત છે એના વિશે આપણે આગળ જોઈએ તો આપણે જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર પણ જોશું. તે પહેલાં હું તમને અહીંયા જણાવી દઉં કે જે માહિતી છે એમાં CBDT દ્વારા જે એક પરિપત્ર છે એ બહાર પાડવામાં આવેલો છે. હવે એનો પરિપત્ર નંબર તમે અહીંયા જોશો 370/142/1422 TPL તારીખ 30મી માર્ચ 2022 મુજબ અહીંયા આપણે જે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે એમાં શું જણાવેલું છે તો કે દરેક વ્યક્તિ કે જેને 1 જુલાઈ 2017ના રોજ પાન કાર્ડ ફાળવવામાં આવ્યું છે. અહીંયા તારીખ મિત્રો ખાસ ધ્યાન રાખજો. 1 જુલાઈ 2017ના રોજ પાન કાર્ડ ફાળવવામાં આવેલું છે અને તે આધાર નંબર મેળવવા માટે પાત્ર છે, એટલે કે 18 વર્ષથી ઉપરની વ્યક્તિ છે. તેને પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક છે એ અવશ્ય કરાવવાનું છે. તો તમે જોયું, 1 જુલાઈ 2017ના રોજ જેમના 18 વર્ષ થઈ ગયા છે અને ત્યાર પછી તેઓએ પાન કાર્ડ કઢવેલું છે, તો તેમને મિત્રો આધાર કાર્ડ કઢવેલું હોય તો એમને લિંક કરાવવું આવશ્યક છે. 31મી માર્ચ 2022ના રોજ અથવા તો તે પહેલાં જે કરદાતાઓ આમ કરવામાં નિષ્ફળ જાય છે તેઓ બિન રિફંડેબલ ફી ચૂકવવા માટે જવાબદાર છે. મિત્રો, 31મી માર્ચ 2022 સુધી છે તમે ફ્રીમાં લિંક કરી શકતા હતા, પરંતુ ત્યાર પછી છે એ તમારે ફી ચૂકવવાનું અહીંયા શરૂ કરવામાં આવ્યું. એટલે કે સરકાર દ્વારા છે એ પેનલ્ટી લેવામાં આવતી હતી. તો હવે આપણે જોઈએ તો પેનલ્ટી કેટલી લેતા, તો કે 30મી જૂન 2022 સુધીમાં જો તમે લિંક કરો ને તો તમારે 500 રૂપિયા સુધીની ફી છે એ ચૂકવવાની થતી હતી. પરંતુ 30મી જૂન 2022 પછી ત્યારબાદ તમે જોઈ શકો છો કે 1000 રૂપિયા જે અત્યારે પણ તમારે ભરવાની થાય છે. તો 1000 રૂપિયા તમે પાન અને આધારને લિંકેજની જે વિનંતી સબમિટ કરો છો એ અહીંયા આપણે લાગુ પડે છે. એટલે કે મિત્રો 31મી માર્ચ 2023 સુધી તમારે 1000 રૂપિયા જે એ ભરવાના થશે. તો મિત્રો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે જે ઓફિશિયલ માહિતી છે એ કંઈક આ મુજબ છે, જે સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે 1 જુલાઈ 2017 થીને તમારે છે એ આધારને પાન સાથે લિંક કરાવવું આવશ્યક છે.
અને મિત્રો 31મી માર્ચ 2022 પછી તમારે 500 રૂપિયા ચૂકવી અને લિંક કરાવવાનું હતું, પરંતુ 30મી જૂન 2022 સુધી છે 500 રૂપિયા હતા. ત્યાર પછી તમારે 1000 રૂપિયા ચૂકવી અને લિંક કરાવવાનું છે. તે ઉપરાંત વધુ માહિતી મેળવીએ તો અહીંયા કૃપા કરી અને જે પણ લાગુ પડતું હોય તે બિન રિફંડેબલ ફી છે તમારે ચૂકવવાની છે. 1000 રૂપિયા ઈ-પે ટેક્સ સેવા દ્વારા આધાર પાન લિંક કરવાની વિનંતી સબમિટ કરવા સાથે આગળ વધવા માટે અહીંયા ચૂકવણી સંબંધિત માહિતી મેળવવા તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો આ માહિતી ક્યાંથી લીધી છે ને એ પણ હું તમને જણાવીશ. જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી આપણે માહિતી લીધી છે, જે આપણે લાસ્ટમાં જોશું. જો તમે NSDL પોર્ટલ પર પહેલાં ચૂકવણી કરી હોય તો કૃપા કરીને ચૂકવણીની તારીખથીને 4 થી 5 દિવસ જેટલો સમય છે એ તમારે લાગશે, અને ત્યાર પછી જે લિંકની પ્રોસેસ છે એ તમારે આગળ કરવાની રહેશે. જે પ્રમાણે મિત્રો આપણે લિંક કરીએ છીએ ને ત્યાર પછી તમારે 1000 રૂપિયા ભરવાના થાય છે. આપણે એના વિશે વિડીયો બનાવેલા છે તમામ, હું તમને તમામની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, એ તમે જોઈ શકશો. તમે જેવું પેમેન્ટ કરો છો ને ત્યાર પછી તમારે 4 થી 5 દિવસ રાહ જોવાની હોય છે, કારણ કે 4 થી 5 દિવસ તમારું પેમેન્ટ છે એ વેરીફાઈ થતાં લાગે છે. વેરીફાઈ થઈ જશે ને ત્યાર પછી તમારે આગળની પ્રોસેસ કરવાની છે, એના વિશે પણ આપણે વિડીયો બનાવેલા છે. હું આ તમામની લિંક તમને આપી દઈશ, તમે મૂંઝાશો નહીં, એ જોઈ અને તમે જાતે જ ઓનલાઈન લિંક કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમારે છે ને જે ફી ભરવાની છે એ કઈ રીતે ચૂકવવાની છે, તો કે માઇનોર હેડ 500, અન્ય રસીદો 500 અને મુખ્ય હેડ 0021 હેઠળ એક ચલણમાં કરવામાં આવે છે. અહીંયા મિત્રો ચોખ્ખું કીધેલું છે કે ઇન્કમ ટેક્સ કંપનીઓ સિવાય. તો આ જે હેડ છે ને એ તમારે સિલેક્ટ કરવાનો હોય છે. આપણે મિત્રો જ્યારે પણ પેમેન્ટનો વિડીયો બનાવેલો છે, એટલે કે તમારે જે લિંક કરવાની પ્રોસેસ કરો છો ત્યારે તમારે 1000 રૂપિયો ભરવાનો થાય છે, તો આપણે વિડીયો બનાવેલો જ છે. એમાં તમને તમામ માહિતી આપેલી છે કે કયું તમારે એસેસમેન્ટ યર સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી કયો હેડ સિલેક્ટ કરવાનો છે. તો આ તમામ માહિતી આપણે એ વિડીયોની અંદર આપેલી છે, જેથીને કોઈ પણ ભૂલ ન થાય. તો એ વિડીયો જોઈ અને ત્યાર પછી જ તમે પેમેન્ટ છે એ કરજો, કારણ કે અહીંયા આપણે મિત્રો તમારું પેમેન્ટ એક વખત થઈ ગયું એટલે તમને રિફંડ કોઈ પણ શરતે મળવા પાત્ર નથી. પછી જો તમે ભૂલ કરશો તો તમારું પેમેન્ટ છે જશે અને તમારું પાન કાર્ડ પણ લિંક નહીં થાય. તમારે ફરી પાછી પ્રોસેસ કરી અને વળી પાછો 1000 રૂપિયો દેવો, એના કરતાં એક વખત વિડીયોને ધ્યાનથી જોઈ લેજો. હું વારંવાર તમને એટલા માટે કહું છું, કારણ કે તમારા ખોટા પૈસા છે એ વેડફાય નહીં. તો તમે આપણી ચેનલ ઉપર જે માહિતી આપવામાં આવે છે એ એકદમ વ્યવસ્થિત તમે જોઈ અને જાતે જ કરી શકો. એના માટે મિત્રો તમારે વિડીયોને આખો જોઈ લેવો, ત્યાર પછી જ બધી પ્રોસેસ કરવી. મિત્રો તમને પ્રશ્ન થશે કે મેં ડેટા છે એ કઈ જગ્યાએથી લીધો છે, તો અહીંયા તમે જોશો ને તો ઓફિશિયલ વેબસાઇટ છે incometax.gov.in. આ વેબસાઇટને તમારે ઓપન કરવાની છે. લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. અહીંયા લિંક આધારનો એક ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો ક્લિક કરશો એટલે થોડી પ્રોસેસ થશે. અત્યારે વેબસાઇટ પણ થોડી લો ચાલી રહી છે, કારણ કે ઘણા બધા વ્યક્તિઓ છે કે જે પેમેન્ટ કરતા હોય છે. હવે મિત્રો જે ડેટા મેં લીધો છે ને એ આ ડેટા છે, તમે અહીંયા જોઈ શકશો. અહીંયા ચોખ્ખું કીધેલું છે કે 1 જુલાઈ 2017 પછી જો તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ છે તો મિત્રો તમારે લિંક કરવું આવશ્યક છે. અહીંયા જે આપણે ગુજરાતીની અંદર માહિતી આપેલી છે એ તમામ તમને ઇંગ્લિશમાં જોવા મળે છે. તમને સમજાય એટલા માટે મિત્રો મેં ગુજરાતી કરી અને તમારી સામે અહીંયા રજૂ કરેલું છે. મિત્રો આશા રાખું છું કે જે પણ ન્યૂઝ કટિંગો આપણે જોયા એ તમામ જૂના છે, 2017ના છે. તમે અહીંયા વાંચી શકો છો. આ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે માહિતી છે એના દ્વારા તમને ખબર પડી હશે કે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. અને મિત્રો આ ખોટા ન્યૂઝ ન ફેલાય એટલા માટે તમારે આપણા વિડીયોને વધુને વધુ તમારા જેટલા પણ ગ્રુપ હોય, સગા સંબંધી અથવા તો કોન્ટેક્ટ હોય તો એમાં શેર કરવો, જેથીને લોકો છે એ ભોરવાઈ ન જાય, ખોટી માહિતી એના સુધી ન પહોંચે. 31 માર્ચ 2023 પહેલાં તેઓ લિંક અવશ્ય કરાવે અને જરૂરી છે, કારણ કે જો તમે મોડા પડશો તો તમારે લગભગ 10,000 રૂપિયા સુધીનો દંડ પણ ચૂકવવાનો નોબત આવશે. તો એના કરતાં તમે અત્યારે છે એ 1000 રૂપિયો ભરી અને જાતે જ લિંક છે એ કરી દેજો. આપણે તમામ વિડીયોની લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધી છે, તમે એ જોઈ અને જાતે જ કરી શકશો. કોઈ પણ જગ્યાએ તમારે લિંક કરાવવા સાયબર કાફે જવાની જરૂર નથી. જો તમારી પાસે સ્માર્ટફોન હોય તો તમે જાતે જ કરી શકશો. અને મિત્રો ફરી એક વખત હું તમને કહું છું કે પહેલાં તમારે વિડીયોને પૂરેપૂરો જોઈ લેવો, સમજી લેવો, ત્યાર પછી જ પ્રોસેસ કરજો, કારણ કે તમારો 1000 રૂપિયો છે એ વેડફાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે તમામ વિડીયો બનાવેલા છે.
હું તમને આ તમામ છે એ લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું. વિડીયો ગમે તો લાઇક કરજો, ન ગમે તો ડિસલાઇક પણ કરી શકો છો. અને ચેનલ ઉપર પહેલી જ વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આટલી પરફેક્ટ માહિતી આપણી ચેનલ ઉપર મળશે તમને. તો આશા રાખું છું કે તમે લાઇક કરશો અને આપણી ચેનલ સાથે જોડાઈ જજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.